હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને જાળીદાર દૂધીના ફરાળી ઢોકળા। તો ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવા માટે તમારે કોઈ વધારાની મહેનત કરવાની નથી। માત્ર 20 જ મિનિટમાં તમે આ ઢોકળા તૈયાર કરી શકો છો। અને તમે જુઓ કે આ ઢોકળા કેટલા સોફ્ટ તૈયાર થયેલા છે। બજારમાંથી લાવેલા લાદી ખમણ હોય ને એવા આ ઢોકળા મસ્ત તૈયાર થયેલા છે। અને ઢોકળા સાથે ખાવા માટે સ્પેશિયલ ફરાળી ચટણી પણ બનાવેલી છે। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ માત્ર 20 જ મિનિટમાં ફરાળી લોટ તૈયાર કરી અને બનાવેલા ફરાળી ઢોકળા। તો એકદમ સોફ્ટ દૂધીના ફરાળી ઢોકળા બનાવવા માટે અહીંયા મેં 1 કપ મોરૈયો લીધો છે, જેને સામા ચાવલ પણ કહે છે અને વ્રતના ચોખા પણ કહે છે। અને આ તમને કોઈ પણ કરિયાણાની સ્ટોર પર આરામથી મળી જશે। એની સાથે અત્યારે મેં 1/4 કપ સાબુદાણા લીધા છે। તો પહેલાં સાબુદાણા અને મરૈયો બંને પીસી અને આપણે ફરાળી લોટ તૈયાર કરવાનો છે। એક મિક્સર જારમાં પહેલાં સાબુદાણા ઉમેરી દેશું। સાબુદાણાને પીસાતા થોડો વધારે સમય લાગે છે, એટલે પહેલાં સાબુદાણા થોડા પીસી લેવાના, પછી મોરૈયો ઉમેરવાનો। અહીંયા તમે જુઓ કે સાબુદાણા થોડા પીસાઈ ગયા છે। હવે મોરૈયો ઉમેરી દેશું અને બંને વસ્તુ સાથે પીસી લેશું। તો અહીંયા ઢોકળા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે જેવો આ ખાટા ઢોકળાનો લોટ તૈયાર કરીએ છીએ ને એ જ રીતનો આ લોટ દળાઈ ગયો છે। આ લોટ બનાવી અને તમે અનેક ફરાળી વેરાયટીઓ તૈયાર કરી શકો છો। તૈયાર કરેલો લોટ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। લોટ સાઈડ પર રાખી દેશું અને એ જ મિક્સર જારમાં આપણે દૂધી ઉમેરી દેશું। તો અહીંયા મેં અડધી દૂધી છાલ ઉતારીને રાખેલી છે, એના મીડિયમ સાઇઝના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દેશું। ઘણા લોકો ફરાળમાં તેલવાળું ખાવું પસંદ નથી કરતા હોતા અને આથાવાળી વસ્તુ પણ ઘણાને પસંદ નથી, પણ આ રીતે જો તમે ફરાળી ઢોકળા બનાવશો ને તે માત્ર 20 જ મિનિટમાં તૈયાર થઈ જશે અને તમે તેલના ઉપયોગ વગર ફરાળી વેરાયટી તૈયાર કરી શકશો। અહીંયા દૂધીના આપણે રફલી ટુકડા કરીને મિક્સર જારમાં ઉમેરી દીધા છે। એની સાથે થોડા આદુના ટુકડા ઉમેરશું અને 1 લીલું મરચું ઉમેરી દેશું। લીલું મરચું પણ આ રીતે આપણે બારીક સમારીને ઉમેરી દેશું। 12 થી 15 મીઠા લીમડાના પાન પણ ઉમેરશું। પર્સનલી મને મીઠા લીમડાનો સ્વાદ વધારે પસંદ છે, એટલે ખાસ ઉમેરું છું। હવે દૂધી એકદમ સરસ પીસાઈ જાય ને એ માટે આપણે 2 ચમચી દહીં ઉમેરી દેશું અને બધું સરસ પીસી લેશું। અહીંયા દૂધી એકદમ સ્મૂથ પીસાઈ ગઈ છે। દૂધીને ક્યારેય ટુકડા કરીને તૈયાર નહીં રાખવાની। છાલ ઉતારીને તમે રાખી શકો છો, પણ ટુકડા કરીને રાખશો ને તો દૂધી કાળી પડી જશે। અહીંયા તમે જોઈ શકો છો કે કલર એકદમ મસ્ત આવેલો છે। હવે જે આપણે તૈયાર કરીને રાખેલો લોટ છે ને એની સાથે આપણે આ દૂધીની પેસ્ટ છે એ ઉમેરી દેશું। અહીંયા તૈયાર કરેલી બધી જ પેસ્ટ લોટ સાથે ઉમેરી દીધી છે। હવે આજે આ ઢોકળા આપણે ખાટા ઢોકળા જેવો જ લુક આવે ને એવા બનાવવા છે, તો એના માટે અડધી ચમચી હળદર ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। પહેલાં આપણે દૂધીની પેસ્ટ છે ને લોટ સાથે સરસ મિક્સ કરી લેશું। બધું જ મિક્સ કરી લેતા મિશ્રણ થોડું થીક લાગે છે, વધારે આપણે 2 ચમચી જેટલું દહીં ઉમેરશું। આ મિશ્રણ વધારે પાતળું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને દહીં ફરી આપણે મિક્સ કરી લેશું। થોડા દિવસ પહેલાં જ ફ્રેન્ડ્સ તમારી સાથે ફરાળી લોટની રેસીપી મેં શેર કરેલી છે, જે બધા જ વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલી છે। એ લોટની રેસીપી તમારી સાથે શેર કરેલી છે ને એમાંથી તમે અનેક ફરાળી વેરાયટી તૈયાર કરી શકશો અને 2 થી 3 મહિના સુધી સ્ટોર પણ કરી શકશો। લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ કે પછી આઈ બટન પર આપી દઈશ। તો અહીંયા તમે જુઓ કે બધું જ મસ્ત મિક્સ થઈ ગયું છે અને આ રીતનું મીડિયમ થીક બેટર તૈયાર થઈ ગયું છે। હવે આ બેટરને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું, જેથી મોરૈયો અને સાબુદાણા સરસ ફૂલી જાય અને ઢોકળા સરસ સોફ્ટ તૈયાર થાય। બેટર સાઈડ પર રાખી દેશું। ઢોકળા સાથે ખાવા માટે ચટપટી ચટણી તૈયાર કરી લેશું। તો એક મિક્સર જારમાં દાંડલી સહિત જ ધોયેલી કોથમરી ઉમેરી દેશું। એની સાથે 2 લીલા મરચાં લીધા છે। આ મરચાં ઓછા તીખા છે એટલે આ મોટી સાઇઝના 2 લીધા છે। તમે તમારા ટેસ્ટ મુજબ મરચાંનું પ્રમાણ ઉમેરી શકો છો, પણ ફરાળી વેરાયટી સાથે થોડી તીખી અને ચટપટી ચટણી વધારે સરસ લાગશે। 1 ટુકડો આદુ પણ રફલી સમારીને ઉમેરી દઈશું। 20 થી 25 સિંગદાણા ઉમેરશું।
હવે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલી ખાંડ, 1 ચમચી દહીં, અડધી ચમચી જીરું ઉમેરશું અને ચટણીનો કલર એકદમ મસ્ત આવે એ માટે આપણે 3 આઈસ ક્યુબ ઉમેરશું અને ચટણી પીસી લેશું. અહીંયા ચટણી પીસી લીધી છે અને ફ્રેન્ડ્સ તમે ચટણીનો કલર જોઈ શકો છો કે એકદમ મસ્ત કલર સાથે આ ચટણી તૈયાર થયેલી છે. તૈયાર થયેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. આ ચટણી બનાવી અને તમે ફ્રીજમાં 4 થી 5 દિવસ સ્ટોર કરી શકો છો અને કોઈ પણ ફરાળી વેરાયટી સાથે ખાશો તો સ્વાદ અનેક ગણો વધી જશે. 10 મિનિટ પછી બેટર ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે મોરૈયો અને સાબુદાણા બંને ફૂલી ગયા છે અને બેટર થોડું થીક થઈ ગયું છે. ઢોકળા માટે આ બેટર થોડું વધારે થીક લાગે છે એટલે થોડું પાણી નાખી અને બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરશું. અહીંયા તમે જુઓ કે આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. વધારે થીક પણ નહીં અને વધારે ઢીલું પણ નહીં. આ ઢોકળા સોફ્ટ અને સ્પોન્જી બને એ માટે 1 પેકેટ ઈનો ઉમેરશું. આ બધી પ્રોસેસ કરવા ટાઈમે તમારે જેમાં ઢોકળા સ્ટીમ કરવા છે ને એમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું. ઈનોનું પેકેટ આખું આપણે બેટર સાથે ઉમેરી દઈશું અને ઈનો ઝડપથી એક્ટિવેટ થાય એ માટે આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે ઈનો ઉમેરતા જ બેટર સરસ ફ્લપી થઈ ગયું છે. તરત જ આપણે એક થાળી ગ્રીસ કરી અને બેટર થાળીમાં ઉમેરી દઈશું. અને બેટર સાથે પણ આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરશું જેથી ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે. અને તરત જ તૈયાર કરેલું બેટર આપણે થાળીમાં લઈ લેશું. બેટર થાળીમાં લઈ લીધું છે અને ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને એની સાથે થોડું મરી પાવડર પણ સ્પ્રિંકલ કરશું અને તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. અહીંયા મારે કડાઈમાં ઢોકળા સ્ટીમ કરવા છે તો કડાઈમાં સરસ પાણી ગરમ થઈ ગયું છે. એક સ્ટેન્ડ મૂકશું અને સ્ટેન્ડ ઉપર તૈયાર કરેલી આપણે થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી અને 15 થી 20 મિનિટ ઢોકળાને સ્ટીમ થવા દેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યા અને 15 થી 17 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ઢોકળા ચેક કરી લઈએ તો અહીંયા જોઈને જ તમને ખ્યાલ આવી જતો હશે કે ઢોકળા એકદમ મસ્ત ફૂલીને તૈયાર થયા છે. એક ટૂથપીક નાખીને આપણે ચેક કરી લઈએ. તમે જુઓ કે ટૂથપીક સરસ ક્લીન બહાર આવે છે, મીન્સ કે આપણા ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલી થાળી બહાર. અહીંયા ઢોકળા થોડા ઠંડા થયા પછી કટ લગાવી દઈશું. તો આજે આ ઢોકળા આપણે ટ્રાયેંગલ શેપમાં કટ કરવા છે. તમે ઈચ્છો તો તમે સ્ક્વેરમાં પણ કટ કરી શકો છો અને સાઈડ પણ આ રીતે કટ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા ઢોકળા કેટલા મસ્ત સોફ્ટ જાળીદાર તૈયાર થયેલા છે અને સોફ્ટ તો એવા કે મોઢામાં મૂકતા જ સડસડાટ ગળે ઉતરી જાય. તો તૈયાર છે દૂધીના ફરાળી ઢોકળા. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ફરાળી લોટ બનાવી અને તૈયાર કરેલા દૂધીના ફરાળી ઢોકળાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.